દ્રદુરલા ઉરખેલ રચ્યો અતિ ભારી વિરલ में साधु ने ब्रह्मचारी राड़ी वाली स्वामी सदानंद
Ask કરો. પાકો આવી ગયો હવે
श्रीकृष्णं विभुजं किशोरवयसम् धार्मिं सुपाग्नेक्षणम् सस्मेराज्यमुखं स्वभक्तसमितो सिंहासने राजितम् भक्तैकेसरचन्दनैरमहुविदै हारावतं सादिभिः पुष्पैः पूजितमादरेण हृदये शुक्लाम्बरं चिन्तये शुक्लाम्बरं चिन्तये ॐ अवतारिणे श्री स्वामिनारायणाय नमो नमः। ॐ श्री हरि कृष्णाय नमो नमः। ॐ श्री घनश्यामाय नमो नमः। स्वामिनारायण। आज तारीख 25/2/2026 વિક્રમ સંવત 2082 ફાગણ સુદ 9 બુધવાર। આજે શ્રી સ્વામિનારાયણ જયંતિ। વચનામૃત ગઢડા અંત્ય પ્રકરણનું છઠ્ઠું। શું આવ્યું તો પહેલા શ્રીજી મહારાજ કહે છે, ઇન્દ્રિય અંતઃકરણનો ભાગ કાઢવો એ જીવની મૂર્ખાઈ છે। જીવ અને મન એ પરસ્પર મિત્ર છે। દૂધ અને પાણીનું મહારાજે ત્યાં દ્રષ્ટાંત આપ્યું। અવાજ કેમ આવે છે? ના ના, આનું સ્પીકર નો જ આવે। મહારાજ કે કાંઈક જીવને ગમતું હોય ત્યારે મન જીવને સમજાવે, અને જીવ જ્યારે ભગવાનનું ધ્યાન કરતો હોય ત્યારે મન કહેશે ભગવાનને ભક્ત હોય બાય હોય તેનું પણ ધ્યાન કરો, અને પછી એના સર્વ અંગનું ચિંતન કરાવીને જેમ બીજી સ્ત્રીને વિશે ખોટો ઘાટ ઘડે તેમ તેને વિશે પણ ખોટો ઘાટ ઘડે। મહારાજ કે ભક્તનો જીવ જો અતિશય નિર્મળ હોય તો મનનું કયું ન માને, અને અતિશય દાજ થાય તો મન એવી રીતે ફરીને ઘાટ ક્યારેય ઘડે નહીં। અને જો એનો જીવ મલિન હોય ને પાપે યુક્ત હોય તો મનનું કહ્યું માને, અને વળી મન એને ભૂંડા ઘાટ કરાવી એને કલ્યાણના માર્ગથી પાડી નાખે। એના ઉપર આપણે નિષ્કુળાનંદ સ્વામીનો ગ્રંથ મન ગંજન જોતા હતા। નિજ મન અને વર્તક મન ઉપર આખા ગ્રંથની રચના છે। નિજ મને ગઈકાલે આપણે છેલ્લે જોયું, બાળક નહીં જે બી મરે જપ્ય નામનો જાપ, બેડક બહુતે ડાંબિયા પણ મળ્યો ન મણિધર સાપ। નિજ મન છે એ વર્તક મનને કહે છે કે તું મને બેવરાવે છો, હું કાંઈ બાળક નથી જે તારી વાતથી ડરી જાઉં।
તે આજ દિવસ સુધી દેડકા બહુ ડામ્યા, પણ મારી જેવો મણિધર નાગ તને કોઈ હજી મળ્યો નથી. પડશે પરતક પારખું મુજ તજનું મેદાન, રણમાં પગ રોપી રહે નરસો સૂર નિદાન. નિજ મન કહે છે, એટલે હવે પરતક મન કહે છે, તારું અને મારું પારખું તો યુદ્ધ મેદાનમાં થશે. નિજ મને કીધું ને કે હજી મણિધર સાપ તને મળ્યો નથી, એટલે હવે પરતક મનને સુરાતન ચીડ્યું. એટલે કહે છે કે તારું અને મારું પારખું તો યુદ્ધ મેદાનમાં થશે, અને યુદ્ધના મેદાનમાં જે અડીખમ રહે તે નર ખરો સુરવીર ગણાય. હોય સચેત હવે સાબધો સજી સર્વ સમાજ, લડી ભૂમિ સો લીજીએ રીઝે ન મળે રાજ. સર્વ સાધન સજી અને સચેત થઈ જાય. પરતક મન હવે નિજ મનને ડારો આપે છે. રાજ તો લડીને લઈએ, રાજી પાતી કાંઈ રાજ મળતું નથી. મન કહે ફોજ મહારી વર્ણવી સુણાવું વીર, કામ ક્રોધ લોભ મોહ અડગ જોધ અમીર. શું કહે છે પરતક મન? મારી ફોજના વીરોને વર્ણવી સંભળાવું છું કે મારી પાસે કેવા કેવા વીરો છે. કામ ક્રોધ લોભ મોહ આદિક અડગ અને સુરવીર યોદ્ધાઓ છે ને, એની પાસે આપણે હારી જઈએ છીએ. એટલે પરતક મન પાસે કેવી મોટી ફોજ છે, જેવી દુર્યોધન પાસે ફોજ હતી એવી ફોજ પરતક મનની પાસે છે. શેની? કામ ક્રોધ મોહ આદિ અડગ સુરવીર છે. આશા તૃષ્ણા ઈર્ષા નિંદા અવિદ્યા નાર, કુટિલ કુમતી કુબુદ્ધિ એવી ફોજ અપાર. આ તો હજી કાંઈ નથી પરતક મન કે. આગળ આશા તૃષ્ણા ઈર્ષા નિંદા અવિદ્યા કુટિલતા કુમતિ કુબુદ્ધિ આદિ નારીની અપાર ફોજ છે મારી પાસે. રાગ દ્વેષ રહે સદા હાનિ વૃદ્ધિને હેત, શોક હર્ષના સેનમાં ખળછળ ખેદ્યું કેત. શું કહે છે? રાગ દ્વેષ હાનિ વૃદ્ધિ, પ્રેમ થવો, શોક હર્ષ ધૂર્ત અને ખૂંખાર લડવૈયો એવો છળ સદાય મારા સૈન્યમાં રહે છે. છળ શકુનીનો ભાઈ. શકુનીએ શું કર્યું હતું? છળ કપટ કર્યું હતું ને, એટલે છળનું બીજું નામ શકુની. કે આવા બધા રાગ દ્વેષ હાનિ વૃદ્ધિ હર્ષ શોક ખળ છળ આ બધું મારી પાસે છે. સંકલ્પ વિકલ્પ સંકેત વિન નિર્ભય ને નિર્ધાર, પંચ વિષય પ્રપંચ ભળ વણ ગણ્ય વિષય વિકાર. સંકલ્પ વિકલ્પના સંકેત માત્રથી હું બધાને જીતું છું. ખરેખર નિર્ભય થઈને પંચ વિષયના પ્રપંચથી ભરેલા અસંખ્ય વિષય વિકારને હું ભોગવું છું. ભિન્ન ભિન્ન ચહાય ભોગને નાનાવિધ નિર્વાણ, રાત દિવસ રાચો રહે એમ હોય જન્મ હેરાન. જુદા જુદા પ્રકારના ભોગને ઈચ્છું છું. કોણ કહે છે? પરતક મન. હા, ઈચ્છે છે ને જે ભોગને જુદા જુદા, ફલાણું મળે તો સારું ને, આ મળે તો સારું ને, ઓલું મળે તો સારું ને, આ આવે તો સારું ને, ફલાણું આવે તો સારું. જુદા જુદા પ્રકારના ભોગને ઈચ્છું છું. રાત દિવસ રાચો પચો રહી અને જન્મ બગાડી મૂકું છું. શું કે છે? રાત દિવસ રાચો પચો રહું છું. દિવસે જાગ્રતમાં વિષયના સંકલ્પ ને રાત્રે સ્વપ્નમાં વિષયના સંકલ્પ. જાગ્રત અવસ્થામાં પંચ વિષય ભોગવીએ, એવી રીતે સ્વપ્ન અવસ્થામાં એ પંચ વિષય ભોગવીએ. સારું કઈક આનંદ થઈ જાય ને, જોઈએ તો એ સોનાના મહેલમાં ફરતા હોય, સારી ગાડીમાં ફરતા હોય, સ્વપ્નમાં કેવો આનંદ આવે, કેવો આવું હકીકતમાં હોય તો છે ને. દિવસ ને રાત્રિ રચો પચો રહે એમ હોય જન્મ હેરાન. આવી રીતે હું જન્મ બગાડી નાખું છું. પરતક મન કે હું જીવનું જન્મારો બગાડી નાખું છું.
હાર જીતના હેત શું મેલ ન કદીએ મરોડ, ચાલે ચાડે ચોગણા કરે ઉપાસન ક્રોડ. હારવું જીતવું એના દાવમાં ક્યારેય પાછો ન હટવો, એના વિરોધમાં 4 ગણો ચાલવાની ઈચ્છા કરું છું. જેતા પદાર્થ જગતમાં તેતા ઉપર તાન, અનેક ઈચ્છા ઉરમાં ઠરે નવ રતિ ઠાન. શું કહે છે? જગતમાં જેટલા પણ પદાર્થ છે તેના ઉપર કબજો કરવાની અંતરમાં ઈચ્છા છે. ભલે નથી કરી શકતા એની વાત અલગ છે, પણ મનોરથ તો છે. સારી ગાડી જોઈએ એટલે તરત અંતરમાં સંકલ્પ થાય મારી પાસે હોય તો. સારો બંગલો જોઈએ તો શું થાય? મારી પાસે હોય તો. ઈચ્છા કરે ને બધી. જેટલા પદાર્થ છે તેના ઉપર કબજો કરવાની અંતરમાં ઈચ્છા છે. રતિ જેટલી પણ ઈચ્છા સ્થિર ન કરે, અર્થાત હજી વધારે ને વધારે પ્રાપ્ત કરી લઉં એવી ઈચ્છા રહે છે. સંતોષ કોને છે આ જગતમાં? એ તો સાચો સાધુ હોય તો, જે સાચા સંત છે એને સંતોષ છે, બાકી ક્યાં સંતોષ છે? 1 હોય તો 2 સંસ્થા કરું, 2 હોય તો 4 કરું, 4 હોય તો 8 કરું, 8 હોય તો 16 કરું, છે ને? દિવસે દિવસે વૃદ્ધિ કરતો જાવ. સંતોષ ક્યાં આવ્યો આમાં? એટલે સંતોષ નથી, હજી વધારે ને વધારે પ્રાપ્ત કરી લઉં એવી ઈચ્છા છે અંતરમાં. દેખ્યું દિલ મન દુષ્ટ નું ભયંકર ભયભીત, નિર્લજ નગારા ગડગડે હરે ફરે ધજા ભજી. દુષ્ટ નું મન છે અંતરમાં ભયંકર ભયભીત જોયું. નિર્લજ નગારા ગડગડે અને ભજીત ધ્વજા હરે ફરે. ઉત્થાન અશ્વની ઉપરે ચઢ્યો મન લઈ ચાપ, નિજમન કાયા નગ્રથી કાઢું આજ ઉથાપ. સંકલ્પ રૂપી ઘોડા ઉપર ચડી મન રૂપી ધનુષ્ય લઈ અને આજ આ કાયા નગરમાંથી નિજ મનને બહાર કાઢી નાખો. વર્તક મન શું કહે છે? એટલે કાઢી જ નાખે છે. આપણે ક્યાં નિજ મનનું તો ક્યાં ચાલવા જ દઈએ છીએ. વર્તક મન જ એટલું હાવી થઈ ગયું છે આપણા ઉપર, નિજ મનનું કઈ ચાલતું જ નથી, હે ને? કેમ કે એની પાસે ફોજ કેટલી મોટી, વિચાર તો કરો. કામ, ક્રોધ, લોભ, મોહ, રાગ, દ્વેષ, તિરસ્કાર, ઈર્ષા, અહંકાર, દેહાભિમાન, હમ, માન, મત્સર, આશા, એષ્મા, તૃષ્ણા, અસૂયા, કેટલી મોટી ફોજ છે વર્તક મન પાસે. હા, નિજ મનનું શું ચાલવા દે? એટલે કહે છે કે સંકલ્પ રૂપી ઘોડા ઉપર ચડી. આપણે તો હંમેશા તૈયાર જ હોય સંકલ્પ રૂપી ઘોડા. પૂરા થતા નથી એટલે આ તો ભગવાન પૂરા નથી કરતા, નહીં તો એટલા બધા સંકલ્પ છે ને આપણા કે વાત ન પૂછો. મન રૂપી ધનુષ્ય લઈને આજ આ કાયા નગરમાંથી નિજ મનને બહાર કાઢી નાખો. આવો સંકલ્પ કોણ કરે છે? વર્તક મન કરે છે. નિજમન નીકળ બહારો કાંસ જ હો લડવા સંગ, આજ તું ન ઉગરે જીતું હું રણજંગ. નિજમનને પડકાર ફેંકે છે, હે નિજમન તું બહાર નીકળ, નહીતર લડવા માટે સજ્જ થઈ જા. કાં તો ભાગ અહીંયાથી, કાં તો લડવા માટે સજ્જ થઈ જા. આજ તું નહીં ઉગરે, હું આજે યુદ્ધ જીતીને રહીશ, તારો ખાત્મો બોલાવી દઈશ. કહે કટક તોરો કેટલો નિજમન હલે હવે નામ, સેના તારી સુણવા હૈયે તે મારે હામ. હે નિજમન, તારી પાસે લશ્કર કેટલું છે, તારી સેનાના નામ સંભળાવતો મારા હૈયામાં સાંભળવાની ઈચ્છા છે. મેં તો કહી દીધું મારી પાસે કામ, ક્રોધાદિક આટલી અપાર ફોજ છે, કુમતી, કુટિલતા, બધી નારી શક્તિઓ પણ છે મારી પાસે. તારી પાસે શું છે એ સંભળાવ. નિજમન કહે મન માવળી, જોધ તું જબર જોરાણ, તુજે આગે મુજ સૈન નો કઈ પેર કરું વખાણ. નિજમન મનમાં કહે છે તું જબરો બળવાન યોદ્ધો છે, માટે
તારી આગળ મારા સૈન્યના કઈ રીતે વખાણ કરવું? દેહદર્શીના દિલમાં ઘડેલ બેસે ઘાટ, કહ્યું કાંઈક તુજ આગળ તે પૂછ્યું તે માટે. આ વાત છે એ દેહાભિમાનીના દિલમાં નહીં સમજાય. છતાં પણ તે પૂછ્યું છે તે તારી આગળ હું કંઈક વાત કરું છું થોડી ઘણી, તારા જેવા દેહાભિમાનીને સમજાશે નહીં. વર્તક મન શું છે? દેહાભિમાની છે તો જ સંકલ્પ થાય ને. માન રૂપી દોષ હોય તો જ વર્તક મન બળવાન થાય. માન રૂપી દોષ નીકળે એટલે વર્તક મન છે નીકળી જાય, પછી નિજ મન એકલું જ રહે. દેહાભિમાનીના દિલમાં નહીં સમજાય, છતાં તે પૂછ્યું છે તો તારી આગળ કાંઈક વાત કરું છું. નિજ મન કહે છે, શીલ સંતોષ દો સૈનમાં વળી વિવેક વિચાર, ધીરજ ધર્મ ધુરંધરા ક્ષમા દયા દો નાર. સાંભળ તો મારી પાસે કઈ પોજ છે. નિજમન વર્તક મનને કહે છે, શીલ અને સંતોષ આ બે સૈન્ય છે મારી પાસે. શીલ એટલે સદાચાર અને સંતોષ તેમાં વિવેક વિચાર ધીરજ અને ધર્મ વાળા અજેય યોદ્ધાઓ છે મારી પાસે. શું કે છે? વિવેક વિચાર ધીરજ અને ધર્મ વાળા અજેય યોદ્ધાઓ છે. ક્ષમા અને દયા એ બે નારી મારી સેનામાં છે. ત્યાગ વૈરાગ્ય ત્યાં રહે, સમદમ શ્રદ્ધા સોય, જ્ઞાન ગરીબી ભક્તિ દીન દાસા પણ દોય. નિજમન કહે છે, ત્યાગ વૈરાગ્ય સમ દમ શ્રદ્ધા જ્ઞાન નિર્માણીપણું ભક્તિ દીનપણું દાસ પડવા મારી સેના છે. ભાવ ભજન ભરપૂર રહે, સુખગુણ શાંતિ સોય, જગત વિરક્ત ભક્ત ભયે દાસ ઉદાસી હોય. ભરપૂર ભાવ ભજન, શુભ ગુણ, શાંતિ અને ભક્તને જગતથી વિરક્ત રહેવું, દાસપણું, જગતથી ઉદાસીપણું એ મારી અજેય સેના છે. જેને જગતનું નાશવંતપણું સમજાઈ ગયું, કે જગતથી ઉદાસ થઈ ગયો, એને વર્તક મન શું કરવાનું? જેને કઈ જોઈતું જ નથી આ જગતમાંથી, કોઈ માયિક વસ્તુની પ્રાપ્તિની ઈચ્છા જ નથી આ જગતમાંથી, એને વર્તક મન શું કરવાનું છે? અમારી અજેય સેના છે. એકવાર ઉદાસી થઈ ગઈ, નરસિંહ મહેતા, મીરાબાઈ, આ બધા જુઓ, એને જગત શું કરી શકે? બ્રહ્માનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી, આ બધા નંદ સંતો, જેવુબા, લાડુબા, રાજબા, આ બધા સ્ત્રી ભક્તો, જેને જગતમાંથી કઈ પ્રાપ્ત કરવાની ઈચ્છા જ નથી, એને વર્તક મન શું કરશે? એનામાં ક્યાંથી વિકાર આવશે? નિજમન કહે છે, અમારી અજેય સેના છે. ભરપૂર ભાવ ભજન, શુભ ગુણ, શાંતિ, ભક્તને જગતથી વિરક્ત રહેવું, દાસપણું અને જગતથી ઉદાસીપણું. કોની સેના છે? નિજમનની સેના છે. પંચવ્રત પર પ્રીત હૈ, નિસ્પૃહી નિષ્કામ, નિર્લોભી નિર્માનિતા, નિસ્વાદી નામ. નિસ્પૃહી, નિષ્કામી, નિર્લોભી, નિર્માનિતા અને નિસ્વાદી પણ પંચ ઉપર મને પ્રીતિ છે. નિજમન કહે, વચન પ્રમાણે વર્તવું એ અમારી ટેક, નિર્વૈર રહે સૌ નગરમાં, છાંડી છળબળ છે. ત્યાં દેહ રૂપી નગરમાં તમામ છળ કપટ છોડી નિર્વૈરથી વચન પ્રમાણે રહેવું એ અમારી ટેક છે. જે હંમેશા શિક્ષાપત્રીના વચનમાં રહે છે, ભગવાનના વચનમાં રહે છે, મોટા સત્પુરુષના વચનમાં રહે છે, એને વર્તક મન છે એ કાંઈ કરી શકતો નથી.
એની પાસે લેશ માત્ર જોર પરતક મનનું ચાલતું નથી. માહો માહી મળી રહે હૈયે ઘણેરું હેત, કરે ન કૂડ કપટ કહું છું એ અમારી રીત. કરે ન કૂડ કપટ કછું એ અમારી રીત. અંદરો અંદર મળીને રહે, હૈયામાં ઘણું હેત છે, કૂડ કપટ કાંઈ કરતા નથી, એ અમારી રીત છે. મન કહે મર્મ મેં લહ્યો દેખી તારું દળ, એવા સેના સાહેબા બહુ ન કીજે પણ. મન કહે છે તારું સૈન્ય દળ જોઈને મેં મર્મ સમજી લીધો છે, એવા સેનાના સેનાપતિ લઈને બહુ બળ ન કરે. નૂર વિનાશા સૂરમાં અણગમતા હોય અંગ, પૂછી પૂછી પગ ભરે તે જીતે ન કદીએ જંગ. બળ વિનાના અને જેના અંગ ધ્રુજતા હોય એવા નમાલા સુરવીર યોદ્ધાથી શું સરવાનું છે? પૂછી પૂછીને પગ ભરે તેનાથી ક્યારેય યુદ્ધ જીતાય નહીં. જોયા તારા જોધને જીતી ન કરે જ્વાર, લાલચ મેલ લડવા તણી માગે હવે ધર્મ દ્વાર. જોયા તારા યોદ્ધાને જીતીને કોઈ વિજય નહીં અપાવે, માટે લડવાની લાલચ મૂકી દે અને તું શરણાગતિ સ્વીકારી લે. હોય હજી જો હામ હૈયે તો વીર લખી જે વેલ, દિયો લડાઈ લીજીએ નહીં તો નદર તું મેલ. છતાં પણ હજી જો હૈયામાં લડવાની ઈચ્છા હોય તો વિલંબ ન કર, લડવા તૈયાર થઈ જા, અથવા તો આ નગરને મૂકી દે. વર્તક મેન કે છે નિજ મનને, નિજ મન કહે નવ કીજીએ મનવા મોટી વાત, સુર તણા સંગ્રામમાં લાજ હરીને હાથ. નિજ મન શું કહે છે? હે મનવા મોટી મોટી વાત ન કર, આ સુરવીરના સંગ્રામમાં હરિના હાથમાં લાજ છે. લાજ કોના હાથમાં છે? દુર્યોધનને ખૂબ બળ હતું, એને એમ હતું કે મારી પાસે તો 18 અક્ષોહિણી સેના છે. ભીષ્મ પિતામહ છે, કૃપાચાર્ય છે, દ્રોણાચાર્ય છે, કર્ણ છે, આવા વીર યોદ્ધાઓ મારી સેનામાં છે, અને સામે તો 5 પાંડવ અને નિઃશસ્ત્ર શ્રી કૃષ્ણ છે. એને તો હું ચપટીમાં જીતી લઈશ છે ને. હવે 18 અક્ષોહિણી સેના હતી કોની? હવે એ ભગવાનની સામે વાર કરે. એટલી એને બુદ્ધિ નહોતી દુર્યોધનને કે જેની અક્ષોહિણી સેના છે એને લઈને હું એના ઉપર વાર કરીશ. પણ શું છે કે જ્યારે મતિ ભ્રષ્ટ થાય ને ત્યારે વિચાર અને વિવેક બે મરી જતા હોય છે, અને કોઈ જાતનો વિચાર કે વિવેક રહેતો નથી. સુરતણા સંગ્રામમાં લાજ હરીને હાથ. લાજ કોના હાથમાં છે? ભગવાનના હાથમાં છે. અર્જુને જ્યારે ગાંડી મૂકી દીધું હાથમાંથી, એને અંતરમાં મમત્વ આવ્યું, એને એમ થયું કે આ બધા મારા છે, એની સામે લડીને જો મને હસ્તિનાપુર મળતું હોય તો હું હસ્તિનાપુર લઈને મારે શું કરવું? એવું હસ્તિનાપુર મારે જોઈતું નથી. કુરુક્ષેત્રમાં બે સેના સામસામે હતી, રણસિંગા ફૂંકાઈ ગયા હતા, અને અર્જુન જો આવી રીતે ગાંડી મૂકી દે તો લાજ જાય ભગવાનની. લાજ કોની જાય? ભગવાનની લાજ જાય. એટલે શ્રી કૃષ્ણ ભગવાને કીધું ભાઈ જો તું ગાંડી ઉપાડ કે ન ઉપાડ, તું નહીં ઉપાડ તો આ બધી સેનાને ખાત્મો કરવા માટે હું એકલો જ કાપી છું. આ તો તને ક્રેડિટ આપવા માટે હું અહીંયા બેઠો છું. વગર મફતની ક્રેડિટ તું લઈ લે. આ બધા તો સામે મરેલા જ છે, તારે તો નિમિત્ત બનવાનું છે અને ક્રેડિટ લેવાની છે. 18 અધ્યાય ઉપદેશ આપ્યો અર્જુનને. ગીતાજીના 18 અધ્યાય છે ને, 700 શ્લોક છે. ત્યારે અર્જુનને કઈક સુરાતન આવ્યું. પછી કરીશ્યે વચનમ તવ, હે ભગવાન હવે હું તમારા વચન પ્રમાણે જ કરીશ. અને પછી ગાંડી ઉપાડ્યું અને 18 અક્ષોહિણી સેના
એટલે હાથે ભોગો કરી નાખ્યો જુઓ. એટલે લાજ કોના હાથમાં છે? હરિના હાથમાં છે. સુરાતળા સંગ્રામમાં લાજ હરીને હાથ. આવ ચડી ચો ગાનમાં સેના લઈ સંગ સુર, આગળ આછા પાતળા હાજર છો હજુ. નિજ મન કહે તારા જેટલા કહેવાતા સુરવીર સૈન્યને સંગે લઈ અને યુદ્ધ મેદાનમાં આવી જાય. તારી આગળ તારા મતે કહેવાતા આછા પાતળા સૈન્યથી લડવા હું હાજર છું. સજ્જ થયા દો સુરમાં વઢવા કારણ ભાવ, હુઆ સિંધુડા શેનમાં ભાલ્યા નગરે ગાવ. બંને સૈન્ય સામ સામે તૈયાર થઈ ગયા. સેનામાં સિંધુ રાગ ગવાણા અને નગારાની નોબતો વાગવા માંડી. વાત તો બહુ સરસ છે, બહુ સરસ ગ્રંથ છે. પછી લેશું. કહેવાનું તાત્પર્ય શું છે આપણે અહીંયા? આ તો આખો મનગંજન ગ્રંથ છે, પણ બહુ સરસ છે. આખો રસથી, અમૃત રસથી ભરેલા ગ્રંથ છે આ બધા. જો આમ વાંચીએ ને તો સુરાતન ચડી જાય. પણ હવે સમય કોને છે વાંચવાનો? એ ધૂળ ખાતી હોય ને સ્કૂલાનંદ કાવ્ય ઘરમાં દિવાળીએ કચરો સાફ કરીએ ત્યારે સહેજ કપડું મારી દઈએ એટલે થઈ ગયું. પણ એવું ના કરવું. એટલે મહારાજ કે તે સારું કલ્યાણના માર્ગથી અવળી રીતે અધર્મની વાર્તાને પોતાનું મન કહે અથવા બીજો કોઈ માણસ કહે તો તેને સંગાથે જે શુદ્ધ મુમુક્ષુ હોય તેને અતિશય વેર થઈ જાય છે. પછી પોતાનું મન અથવા તો બીજો માણસ ફરીને તેને તે વાર્તા કહેવા આવે નહીં. એકવાર અયોગ્ય સંકલ્પને આપણે હટાવી દઈએ તો ફરી વારે આવે નહીં. કદાચ બીજી વાર આવે, પણ 10 વાર જો એક સંકલ્પને પાછો વાળી દો ને પછી 11મી વારે આવે નહીં. આ એક યજ્ઞ છે. એક સંકલ્પને પાછો વાળી અને ભગવાનની મૂર્તિમાં જોડીએ તો એક અશ્વમેધ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય એવું શાસ્ત્ર કહે છે. એક અશ્વમેધ યજ્ઞ કરવો, આખી પૃથ્વીમાં ઘોડાને દોડાવવો, જ્યાં પકડાય ત્યાંથી યુદ્ધ કરીને એને જીતવું અને યજ્ઞની વેદી ઉપર લઈ આવવો, આખા વિશ્વમાં ફેરવે, ત્યારે એક અશ્વમેધ યજ્ઞ પૂરો થાય. હવે એનાથી આ કેટલું સરળ! એક સંકલ્પ યોગ્ય ઘાટ હોય અને પાછો વાળી અને પરમાત્માની મૂર્તિને વિશે રાખે તો એક અશ્વમેધ યજ્ઞનું ફળ શાસ્ત્રમાં કીધેલું છે. એટલે મહારાજ કે એકવાર એને વેર થઈ જાય પછી પોતાનું મન અથવા બીજો માણસ ફરીને વાર્તા કહેવા આવે નહીં. અને મન છે તે તો જીવનું મિત્ર છે. જીવને ન ગમે એવો ઘાટ ઘડે જ નહીં. અને જ્યારે કંઈક મનને અયોગ્ય ઘાટ થઈ જાય ત્યારે જો જીવને મન ઉપર અતિશય રીસ ચડતી હોય તો ફરીને મનમાં એવો ઘાટ થાય નહીં. અને જ્યારે મનને સદાય અયોગ્ય ઘાટ થયા કરતા હોય ત્યારે એને પોતાના જીવનો વાંક સમજવો, પણ એકલા મનનો વાંક સમજવો નહીં. એવી રીતે સમજીને જો મહારાજ કે ભગવાનની ભક્તિ કરે તો તેને કોઈ વિમુખ જીવનો તથા પોતાના મનનો કુસંગ લેશ માત્ર અડી શકે નહીં અને નિર્વિઘ્ન થતો ભગવાનનું ભજન કર્યા કરે. ગઢડા અંત્ય પ્રકરણમાં છઠ્ઠું વચનામૃત પૂર્ણ થયું. સહજાનંદ સ્વામી મહારાજને શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામી નારાયણ નારાયણ નારાયણ. સ્વામી નારાયણ નારાયણ નારાયણ. સ્વામી નારાયણ સ્વામી નારાયણ.